ગુજરાત રાજ્યના તલાટીકમ મંત્રીઓના પડતર પ્રશ્નો નિરાકરણ નહીં આવતા રોષ ફેલાયો છે. આ મુદ્દે ગત તારીખ 25 ઓગસ્ટના રોજ અંબાજી ખાતે તલાટીકમ મંત્રીઓની બેઠક મળી હતી, જેમાં નક્કી કરાયેલા નિર્ણય અનુસાર તલાટીકમ મંત્રીઓ કામગીરીથી અળગર રહ્યા હતા અને સવારના 10 થી સાંજના 6 વાગ્યા સુધી ધરણા યોજી વિરોધ નોંધાવ્યો હતો. જોડિયા તાલુકાના તમામ તલાટીકમ મંત્રીઓ માસિયલ ઉપર અમારા રાજ્ય મંડળની તારીખ 25-8-2018 રોજ અંબાજી મુકામે મળેલી રાજ્ય કારોબારી મિટિંગમાં કરેલ નિર્ણય મુજબ માસિયલ ઉપર ઉતરેલા છીએ. અમારી અગાઉથી સરકારશ્રીમાં જણાવેલ માંગણીઓ છે, જે મુખ્ય 5 માંગણીઓ છે, એ અમારી પૂરી ન થાય એના માટે અમે આ ધરણા ઉપર ઉતરીએ છીએ. જ્યાં સુધી અમારી આ 5 માંગણીઓ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે અમારા નક્કી કરેલા કાર્યક્રમ મુજબ લડત આપતા રહેશું. તો બીજી તરફ રાજકોટ જિલ્લાના ધોરાજીમાં પણ રાજકોટ જિલ્લા તલાટીકમ મંત્રીમંડળ દ્વારા માસિયલનો કાર્યક્રમ તાલુકા પંચાયત ખાતે યોજાયો હતો, જેમાં પગાર ધોરણ વધારવાની અને બઢતી માટે ગ્રે પેમાં સુધારો કરવા સહિતની માંગણીઓ ન સંતોષાતા નારાજગી વ્યક્ત કરાઈ હતી. મારા રાજ્યના તલાટીકમ મંત્રીએ વિવિધ પ્રશ્નોનો નિરાકરણ ન થવાથી અમે આજે માસિયલ ઉપર ઉતરાયેલ છીએ. અમારા વિવિધ પ્રશ્નોમાં ઉચ્ચતર પગાર ધોરણની માંગણી વર્ષો જૂની છે, એ સ્વીકારેલી નથી. પછી બઢતી માટેની માંગણી સુધારી છે, પણ બઢતી કાંઈ પાસે ગ્રેડ પે જે જૂનો જ રાખ્યો છે એ અમારે સ્વીકાર્યો નથી. પછી 2006ના જે કર્મચારીઓ ફિક્સ પગારથી ભર્યા તેને સળંગ નોકરી ગણવામાં આવે છે, પરંતુ તેના પહેલાં 2 વર્ષ એટલે કે 2004માં જે ભરતી કરવામાં આવી છે તેને સળંગ નોકરી ગણવામાં આવતી, જે અન્ય રૂપ છે. પછી મહેસૂલી તલાટીઓની અલગ કેડર સરકારે ઊભી કરીને ભરતી કરી છે, છતાંય 90% કામગીરી અમારી પાસેથી લેવામાં આવે છે, એની પાસેથી ફક્ત 10% કામગીરી લેવામાં આવે છે. પછી જૂની પેન્શન પદ્ધતિ જે હતી એ માંગણી અમે ફરીને કરી છે કે એ જ ભરતી ચાલુ રાખો, જે પણ સરકારે સ્વીકારી નથી. કે મહેસૂલી તલાટીઓની ભરતી એક અલગ કેડર ઊભી કરીને આપી છે, પરંતુ એ લોકો કામગીરી માત્ર 10% કરે છે અને બાકીની મહેસૂલી કામગીરી પંચાયત તલાટી મંત્રી કરે છે. અને છેલ્લો એક પ્રશ્ન અમારો એવો છે કે જૂની પેન્શન પદ્ધતિ ફરીથી શરૂ કરવામાં આવે. અમે જુદા જુદા કાર્યક્રમો અંતર્ગત સરકારશ્રીને આ રજૂઆતો કરી છે. આજનો આ જે કાર્યક્રમ એ અમારો માસિયલનો કાર્યક્રમ છે અને હજુ સુધી જો કોઈ આના પછી હકારાત્મક અભિગમ અપનાવવામાં નહીં આવે તો 2010ના રોજ રાજ્યભરના તલાટીઓ છે એ ધરણા ઉપર ઉતરશે.